વાત કરીશું સોહરાબુદ્દીન તુલસી એન્કાઉન્ટર કેસમાં મોટા સમાચાર સામે આવ્યા છે જેમાં કેસમાંથી તમામ આરોપીઓને આરોપ મુક્ત કરાયા છે મુંબઈ સીબીઆઈ કોર્ટે 22 આરોપીઓને આરોપ મુક્ત કર્યા છે કોર્ટે 3 આરોપીઓને સાંભળ્યા વગર આરોપ મુક્ત કર્યા છે અમિત શાહ અભય ચુડાસમા આરોપ મુક્ત થયા છે નરેન્દ્ર અમીન ગુલાબચંદ અજય પટેલ આરોપ મુક્ત થયા છે આરોપીઓ વિરુદ્ધ કોઈ પણ પુરાવા નથી આ પ્રકારનું મુંબઈ સીબીઆઈ કોર્ટે આવેદન આપ્યું છે સોહરાબુદ્દીન તુલસી એન્કાઉન્ટર કેસમાં ખૂબ જ મોટા સમાચાર જેમાં તમામ આરોપીઓને મુક્ત કરાયા છે આરોપ મુક્ત કરવામાં આવ્યા છે ખાસ કરીને આ આરોપીઓ વિરુદ્ધ કોઈ પુરાવા નથી હિતેન વિઠલાણી આ વિષય પર વાતચીત કરવા ફોનલાઈન પર જોડાયા છે જે હિતેન સોહરાબુદ્દીન તુલસી એન્કાઉન્ટર કેસ ક્યાંક ને ક્યાંક હંમેશા ચર્ચામાં રહ્યો છે ત્યારે અત્યારે જે સમાચાર આવ્યા છે તમામ આરોપીઓને આરોપ મુક્ત કરાયા છે શું છે સમગ્ર વિગતો બિલકુલ અગર વાત કરીશું તો સોહરાબુદ્દીન શેખ અને તુલસી પ્રજાપતિ એન્કાઉન્ટર કેસ આ બે હંમેશાથી ચર્ચામાં રહ્યા છે મુંબઈ સીબીઆઈ કોર્ટમાં એક પિટિશન કરાઈ હતી રી એક્ઝામિનેશન કરવા માટે તે પિટિશનમાં સુનાવણી દરમિયાન જે કેટલાક સાક્ષીઓ હતા તે કોર્ટમાં હાજર નહોતા રહ્યા જજ આજે જજમેન્ટનો દિવસ હતો સીબીઆઈ સ્પેશિયલ જજે ચુકાદો આપતા સમયે સાફ કહ્યું કે પ્રોસિક્યુશન જે છે તે કોઈ પણ પ્રકારના પુરાવા આરોપીઓ વિરુદ્ધ સાબિત નથી કરી શક્યું અગર કોઈ વિટનેસ કોર્ટમાં આવી નથી શક્યા પોતાના સ્ટેટમેન્ટ નોંધાવવા માટે તો તે પ્રોસિક્યુશનની ભૂલ નથી પણ ક્યાંક ને ક્યાંક એવિડન્સની જે જરૂરત હતી તે એવિડન્સ કોઈ પણ પ્રકારના પુરાવા જે છે તે કોર્ટમાં સાબિત નથી થયા જેથી કોઈ પણ પ્રકારની કોન્સ્પિરન્સી આ સમગ્ર એન્કાઉન્ટર કેસની અંદર હોય તેવું લાગી શકે જેથી 22 આરોપીઓને જે છે તે આરોપ મુક્ત કરવામાં આવ્યા છે તે 22 આરોપીઓની અંદર રાજકીય નેતાથી લઈને આઈપીએસ અધિકારીઓ સુધીનો સમાવેશ જે છે તે કરવામાં આવ્યો હતો તે તમામે તમામ આરોપીઓને સોહરાબુદ્દીન શેખ અને તુલસી પ્રજાપતિ મુઠભેડ કેસથી આરોપ મુક્ત હવે સીબીઆઈ કોર્ટે કરી દીધા છે જી આભાર હિતેન સમગ્ર માહિતી બદલ તો તમામે તમામ 22 જેટલા આરોપીઓને આરોપ મુક્ત કરવામાં આવ્યા છે ખાસ કરીને એમ કહી શકાય કે પુરાવાના અભાવના કારણે આ તમામ આરોપીઓ છૂટી ગયા છે આરોપ મુક્ત થયા છે ખાસ કરીને અમિત શાહ અભય ચુડાસમા નરેન્દ્ર અમીન ગુલાબચંદ અજય પટેલ તમામ આરોપ મુક્ત થયા છે તો સોહરાબુદ્દીન તુલસી કેસ કે જે હંમેશાથી વિવાદમાં રહ્યો છે ત્યારે આ 22 જેટલા આરોપીઓ આમાં સંડોવાયેલા હતા કોર્ટને સારે મુલજમીન કો બાઇઝત બરી કરી દીયા ઓલ એક્યુઝર એક્વિટેડ કિસી કે અગેન્સ્ટ મે કોઈ ભી ચાર્જ પ્રૂવ નહીં હુઆ સિદ્ધ નહીં હુઆ જહાં તક સોહરાબુદ્દીન કી હત્યા કા મામલા હૈ કોર્ટ ને યે માના હૈ કે સોહરાબુદ્દીન કી હત્યા ગોલી લગને સે હુઈ હૈ મગર સોહરાબુદ્દીન કો જો ગોલી લગી થી વો कोर्ट के सामने मौजूद किसी आरोपी ने चलाई थी या जिस हथियार से चलाया गया वो हथियार आरोपी को अलॉट था ऐसा कोई पुरावा नहीं आया तुलसीराम प्रजापति जो है वो बस में तीसरा व्यक्ति था जिसको एबडक किया गया था वो भी कोर्ट के सामने सिद्ध नहीं हुआ तुलसीराम के इनकाउंटर को कोर्ट ने जीनियन इनकाउंटर माना है कोर्ट ने यह निर्णय दिया है कि तुलसीराम जो है उसको कस्टडी से ले जाते समय भाग गया था और दूसरे दिन जो है इनकाउंटर में मारा गया ये डिफेंस की जो थ्योरी थी कोर्ट ने इसको सही माना है जहां तक कौसर भी का मामला है इस संदर्भ में प्रोसिक्यूशन ने कोई पुरावा कोर्ट में पेश नहीं किया जितने विटनेसेस प्रोसिक्यूशन ने एग्जामिन किए थे उसमें मटेरियल विटनेस जो थे हॉस्टाइल हो गए जिसके लिए प्रोसिक्यूशन जिम्मेदार नहीं है कोर्ट ने यह भी माना है और सारे पुरावे 210 गवाह थे इन सबको देखते हुए कोर्ट ने सारे 22 आरोपियों को इस मुकदमे से बरी कर दिया क्या आपको लगता है कि जो हॉस्टाइल लोग हुए 92 लोग जो हॉस्टाइल हुए क्या वो आपकी जीत के लिए सबसे बड़ी ताकत रही नहीं हमारा जो डिफेंस था हमारा जो बचाव था हॉस्टाइल एविडेंस के विटनेस पे आधारित नहीं था हमने मेरिट्स पर जो है मुकदमा लड़ा और ये जो रिजल्ट आया है ये मेरिट्स पे है हॉस्टाइल जो विटनेस हुए कोर्ट का ये ऑब्जर्वेशन था कि वो उनका हॉस्टाइल होना या नहीं होना ये प्रोसिक्यूशन के बस में नहीं है प्रोसिक्यूशन विटनेस पर दबाव या प्रेशर डाल के उनसे गवाही नहीं दिलवा सकता अब वो हॉस्टाइल हो गए इस वजह से उनके एविडेंस को कंसिडर नहीं कर सकते और उनको डिस्कार्ड करते हुए कोर्ट ने जो है ये आज फैसला सुनाया है थैंक यू તો જેટલા પણ સાક્ષીઓ હોસ્ટેલ થયા તેમના જે નિવેદન છે તે ગણવામાં નહીં આવે ખાસ કરીને
પુરાવાના અભાવે આ જેટલા પણ 22 આરોપીઓ છે તેમને આરોપ મુક્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત એમ પણ બહાર આવ્યું છે કે સોહરાબુદ્દીનની હત્યા થઈ છે, હત્યા ગોળી લાગવાથી થઈ છે, પરંતુ એ ગોળી આ જેટલા પણ આરોપીઓ ઉપસ્થિત છે તેમાંથી કયા આરોપીએ મારી છે, આ ઉપરાંત જે પ્રકારના જે હથિયાર છે એ કોઈ પણ પ્રકારના હથિયારના પણ પુરાવા નથી મળ્યા, કોણે ગોળી ચલાવી છે તેના પણ પુરાવા નથી મળ્યા, જેના કારણે કોર્ટે આ આરોપીઓને આરોપ મુક્ત કર્યા છે. ખાસ કરીને તુલસીરામ પ્રજાપતિની જો વાત કરીએ તો તેમાં પણ કોઈ ખાસ આરોપી નથી મળ્યા. અને તેમ પણ બહાર આવ્યું છે કે જ્યારે પોલીસ કસ્ટડીમાંથી તેઓ લઈ જવાઈ રહ્યા હતા ત્યારે કસ્ટડીમાંથી તેમણે ભાગવાની કોશિશ કરી હતી, ભાગી ગયા હતા. ત્યારબાદ તેમનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું હતું, એક જેન્યુઅન એક વ્યાજબી એન્કાઉન્ટર તુલસીરામનું પણ કોર્ટે માન્ય રાખ્યું છે. ખાસ કરીને હોસ્ટેલ જેટલા પણ સાક્ષીઓ છે તેમના નિવેદન પણ ગણવામાં નથી આવ્યા.